હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ એક વિસરાઈ જતો નવા નાસ્તાની રેસીપી। આ નાસ્તો બાળકોને તો ભાવશે જ, પરંતુ આપણા વડીલોને ખૂબ જ પસંદ આવશે। આજે આપણે મેથી અને સરગવાનો નવો નાસ્તો બનાવવાના છીએ। મેથી તો ગુણકારી છે જ, પણ સાથે સાથે સરગવો પણ એટલો જ ગુણકારી છે। તો ચાલો મેથી અને સરગવાના પાનનો વિસરાઈ જતો એકદમ નવો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ। વિસરાઈ જતો હેલ્ધી નવો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા 100 ગ્રામ મેથી લીધી છે। એક વાસણની અંદર એડ કરીશું। મેં અહીંયા મેથીને ધોઈને લીધી છે। 30 ગ્રામ સરગવાના પાન લીધા છે। સરગવાના પાન છે એ ઘણા બધા રોગોમાં કામ આપે છે, જેવા કે માથાનો દુખાવો, ડાયાબિટીસ, કબજિયાત, એસિડિટી, આ રીતે ઘણા બધા રોગોમાં કામ આપે છે। તો બાળકો માટે પણ ખૂબ જ હેલ્ધી છે। તો આપણે અહીંયા સરગવાના પાન એડ કરીશું। સાથે સાથે મેથી પણ એટલી જ ગુણકારી છે, એટલા માટે આજે આપણે સરગવાના પાન અને મેથીમાંથી નવો નાસ્તો બનાવીશું। હવે મેં અહીંયા 200 ગ્રામ બાજરીનો લોટ લીધો છે, એ એડ કરીશું। 100 ગ્રામ ઘઉંનો જાડો લોટ, જે આપણે ભાખરી બનાવીએ છીએ એ છે। 100 ગ્રામ રવો એડ કરીશું। આ નાસ્તાને બાજરીના લોટમાંથી પણ બનાવી શકાય, પણ થોડો ચીકણો હોય છે એટલા માટે આપણે થોડો રવાનો ઉપયોગ કર્યો છે આની અંદર। મેં અહીંયા 40 ગ્રામ લીલું લસણ લીધું છે। અત્યારે શિયાળો છે એટલે લીલું લસણ મળી જાય છે, અને ન હોય તો તમે સૂકા લસણનો ઉપયોગ કરી શકો। તો મિક્સર જારની અંદર એડ કરીશું। 4 લીલા મરચાંના આ રીતે ટુકડા કરી લીધા છે, એ એડ કરીશું। અહીંયા તીખા મરચાં હોય એનો ઉપયોગ કરવાનો છે। એક મોટો ટુકડો આદુનો આ રીતે ટુકડા કરીને લીધા છે, વજનમાં 15 ગ્રામ છે, એ એડ કરીશું। હવે આ મિક્સર જારની અંદર પેસ્ટ બનાવી લઈશું। આપણે આની અંદર પાણીનો ઉપયોગ નથી કરવાનો, આમ જ આપણે પેસ્ટ બનાવવાની છે। આ રીતની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। આદુ, લસણ અને મરચાંની પેસ્ટને મિક્સરની અંદર એડ કરીશું। ઝીણી કાપેલી કોથમીર એડ કરીશું। અડધી ચમચી જેટલા અજમા એડ કરીશું, હાથેથી મસળીને। અજમા એડ કરવાથી નાસ્તો છે પચવામાં હળવો રહેશે। ચપટી હિંગ એડ કરીશું। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। અડધી ચમચીથી થોડી વધારે હળદર એડ કરીશું। 1 ચમચી ધાણાજીરું પાવડર। હવે નાસ્તાને એકદમ સોફ્ટ બનાવવા માટે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું। નાસ્તાને ખાટો મીઠો સ્વાદ આપવા માટે 1 ચમચી ખાંડ એડ કરીશું। ખાંડની જગ્યાએ તમે ગોળનો ઉપયોગ પણ કરી શકો। ચપટી ખાવાના સોડા એડ કરીશું। સોડાને એક્ટિવેટ કરવા માટે અડધા લીંબુનો રસ એડ કરીશું। બધા મસાલાને હવે મિક્સ કરી લઈશું। આ રીતે હાથેથી જ મિક્સ કરીશું। બધા મસાલા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે। હવે આપણે લોટ બાંધી લઈશું। તો તેના માટે મેં અહીંયા છાશ લીધી છે, મીડિયમ ખાટી હોય એ રીતની છાશ લેવાની છે। તો જો તમારી પાસે છાશ ન હોય તો તમે આની અંદર થોડું દહીં એડ કરી અને પાણીથી લોટ બાંધી શકો। આ રીતે છાશથી લોટ બાંધવાથી આપણો નાસ્તો છે એકદમ સોફ્ટ બનશે। લોટ બંધાઈ ગયો છે। આ રીતનો વધારે ઢીલો પણ નહીં અને વધારે કડક નહીં, એ રીતનો લોટ બાંધવાનો છે। આ રીતનો લોટ બાંધવાનો છે। હવે તેલવાળો હાથ કરીને
આ રીતે શેપ આપી દઈશું નાસ્તાને. આ રીતનો વધારે જાડા નથી રાખવાના. જાડા હશે તો અંદરથી કાચા રહેશે, એટલા માટે આ રીતે મીડિયમ રાખીશું. આ રીતે આ રીતનો શેપ આપી દીધો છે. હવે બાફી લઈશું. બાફવા માટે પાણી ગરમ મૂકી દીધું છે. હવે આ રીતની ડીશ લઈશું અને એમાં તેલ લગાવી દઈશું. પાણી ગરમ થઈ ગયું છે. હવે આના પર ડીશ રાખી દઈશું, આ રીતે કાણાવાળી. હવે નાસ્તાને બાફવા માટે ડીશની ઉપર રાખી દઈશું આ રીતે. આ રીતે થોડી થોડી વચ્ચે જગ્યા રાખીશું એટલે બરાબર બફાઈ જાય. આ રીતે થોડી થોડી જગ્યા રાખીને ગોઠવી દઈશું અને હવે ઢાંકી દઈશું. ગેસની ફ્લેમ હાઈ રાખીને 10 મિનિટ માટે બફાવા દઈશું. 10 મિનિટ જેવું થઈ ગયું છે. ચેક કરી લઈશું. બફાઈ ગયા છે. હવે કાઢી લઈશું. હવે ઠંડા પડવા દઈશું. તો બીજી ડીશમાં લઈ લઈશું. ઠંડા પડી ગયા છે. હવે ટુકડા કરી લઈશું. ટુકડા કરી લીધા છે. હવે વઘાર કરી લઈશું. વઘાર કરવા માટે એક પેનની અંદર 1 ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે વઘાર માટે 1 ચમચી રાઈ એડ કરીશું. 1 ચમચી આખું જીરું, 1 મોટી ચમચી સફેદ તલ, થોડા મીઠા લીમડાના પાન, આ રીતના કાપેલા 2 લીલા મરચાં, કટિંગ કરેલું લીલું લસણ. લસણ નાખવું બિલકુલ ઓપ્શનલ છે. જો તમારે ન નાખવું હોય તો સ્કીપ કરી શકો. મિક્સ કરી લઈશું. વઘાર મિક્સ થઈ ગયો છે. હવે કટિંગ કરેલા વેલણિયા એડ કરીશું. મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ આપણો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને ગરમા ગરમ નાસ્તાને સર્વ કરીશું.